આજે આપણી રેસીપી કોઈ શાકભાજીમાંથી નહીં પરંતુ એક ફળમાંથી તૈયાર થશે અને એવું હેલ્ધી ફળ કે જે ઉનાળાની સિઝનમાં ભરપૂર હર જગ્યાએ મળી રહે છે। પૂરા ભારતમાં આ ફળ ઉનાળાની સિઝનમાં મળે જ છે અને ખૂબ જ હેલ્ધી છે। વાળ માટે, આંખ માટે, હૃદય માટે, હાડકાં માટે, પૂરા શરીર માટે ખૂબ જ મદદરૂપ થાય તેવી આજની આ વેરાયટીમાંથી આપણે શાક તૈયાર કરીશું। તો ચલો મારી સાથે। તો જેમના માટે મેં 1 કિલોગ્રામ જેટલી શક્કર લીધી છે। આ શક્કર આપણે 2 ભાગ કરી અને વચ્ચેથી જે બીજના ભાગ છે તેને કાઢી લેવાનું છે। આ બીજ કાઢી અને છાલને પણ આપણે ઉતારી લેશું અને છાલ કાઢ્યા બાદ આપણે આ શક્કરટેટીમાંથી મોટા મોટા ટુકડા તૈયાર કરીશું। મિત્રો, આ જે શક્કરટેટીના બીજ છે તેને બિલકુલ ના ફેંકતા, એ બીજ ખૂબ જ હેલ્પફુલ થાય છે પૂરા શરીર માટે। તો આ બીજને તમે તડકે સૂકવી અને પછી ડ્રાયફ્રૂટ તરીકે પણ યુઝ કરી શકો છો આ બીજનો। તો હવે છાલ કાઢી અને ટુકડા તૈયાર કરી લેશું। મિત્રો, આ શક્કરટેટી છે તેમાં ઠંડક આપવાનો ભરપૂર ગુણ હોય છે। આ શક્કરટેટીની અંદર કબજિયાતને દૂર કરવાનો પણ ગુણ રહેલો હોય છે। તરબૂચ અને કાકડીની જ જાતિ છે આ શક્કરટેટી। તો ખાસ તમે શક્કરટેટીનો ઉપયોગ બને એટલો ગરમીમાં કરજો અને ક્યારેક ઘરમાં કોઈ શાક ના હોય ત્યારે શાક બનાવવામાં પણ આ રીતે ઉપયોગ કરજો, બધા જને બહુ પસંદ આવશે। આ શક્કરટેટીની અંદર વિટામિન એ હોવાથી આંખને ખૂબ જ ફાયદાકારક છે। કેલ્શિયમ ભરપૂર હોવાથી હાડકાં મજબૂત થાય છે। આયરન હોવાથી હૃદય મજબૂત થાય છે અને વિટામિન સી હોવાથી તમારા પૂરા શરીરને ઇમ્યુનિટી બૂસ્ટ કરવામાં પણ ખૂબ જ ફાયદાકારક થાય છે। તો આ શક્કરટેટીના જેટલા પણ વખાણ કરીએ તેટલા ઓછા। તો હવે તડકો લગાવવા માટે ગેસ ફ્લેમ પર એક કડાઈ રાખેલી છે અને માત્ર 2 ચમચી જેટલું તેલ આપણે ગરમ કરીશું અને ગેસની ફ્લેમ હવે સાવ ધીમી રાખીશું જ્યાં સુધી આપણી સબ્જી તૈયાર ના થઈ જાય। તો આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે અડધી નાની ચમચી જેટલું જીરું અને અડધી નાની ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને મિત્રો, આ તેલને એકદમ ઓછું ગરમ થાય ત્યાં સુધી જ ગરમ કરવાનું છે। પછી આપણે આ ટેટીના ટુકડા ઉમેરી દઈશું અને અત્યારે બિલકુલ હળવા હાથે ચલાવીશું, નહીં તો આ ટુકડા છે તે મેશ થઈ જશે। અને હવે અહીંયા ચટકીલા ટેસ્ટ માટે 1 ચમચી જેટલો આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું। મેં અહીંયા લસણનો ઉપયોગ બિલકુલ નથી કર્યો। અડધી નાની ચમચી જેટલું અથવા ટેસ્ટ પ્રમાણે નમક ઉમેરીશું। અહીંયા આપણે બહુ જ ઓછા મસાલામાં એકદમ હેલ્ધી એન્ડ ટેસ્ટી સબ્જી તૈયાર કરીશું। સાથે 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું। એકદમ કલરફુલ સબ્જી બનાવવા માટે 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું। 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું અને જો ઘરમાં કસૂરી મેથી હોય તો 1 ચમચી જેટલી કસૂરી મેથીને ક્રશ કરી આ રીતે ઉમેરવાથી ખૂબ જ ફ્લેવરફુલ એન્ડ વધારે હેલ્ધી સબ્જી તૈયાર થાય છે। અને હવે આપણે મીઠાશને મેન્ટેન કરવા 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું, કારણ કે ટેટી છે મીઠાશવાળી જ હોય છે તો થોડી આપણે ખટાશ ઉમેરીશું તો સબ્જીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। અને હવે થોડા લીલા સમારેલા ધાણા ઉમેરી હળવા હાથે મિક્સ કરીશું। મિત્રો, હું ફરીથી તમને કહું છું કે આ આપણી સબ્જીને આપણે એકદમ હળવા હાથે ચલાવવાની છે, તો જ આ સબ્જીની અંદર ટુકડા છે તે બરકરાર રહેશે, નહીં તો ટુકડા મેશ થતા જશે। અને જેમ જેમ આ સબ્જી કૂક થતી જશે તેમ જાતે જ ટેટીની અંદર ભરપૂર પાણી હોવાના કારણે પાણી પણ અલગ થવા લાગશે અને પરિણામે આ ટેટીના શાકમાં આપણે પાણી પણ ઉપરથી બિલકુલ ઉમેરવું નહીં પડે અને એકદમ ગ્રેવી જેવી સબ્જી તૈયાર થશે। જો તમે પાણી ઉમેરશો તો તમારી સબ્જીનો ટેસ્ટ સાવ ખરાબ થઈ જશે। તો હું તમને ખાસ રિકમેન્ડેડ કરું છું કે ધીમા ગેસની ફ્લેમ પર ચલાવી અને થોડીવાર ઢાંકી અને 1 મિનિટ માટે કૂક કરશો ને તો ટેટીની અંદર પાણી હોવાથી આ આપણા શાકની અંદર ગ્રેવી પણ તૈયાર થઈ જશે અને શાક પણ બહુ જ સરસ સ્વાદિષ્ટ તૈયાર થશે। તો 1 મિનિટ જેવા સમય પછી તમે જોઈ શકો છો કે ટેટીની અંદર પાણી હોવાથી ગ્રેવી પણ તૈયાર થઈ ગઈ છે અને ઓલમોસ્ટ સબ્જી કૂક થઈ જ ગઈ છે।
કારણ કે ટેટી છે એકદમ નરમ હોવાથી વધારે કૂક કરવાની કોઈ જરૂર નથી. તો ફરીથી ઈચ્છા હોય તો ધાણા સ્પ્રિંકલ કરી ચલાવી અને સર્વ કરીશું. મિત્રો, એકવાર તમે આ રીતે સબ્જી બનાવીને ટ્રાય કરશો ને તો મને ખાતરી છે કે તમે વીકમાં 4 વાર આ સબ્જી બનાવશો. હેલ્ધી તો છે જ, પરંતુ એટલી સ્વાદિષ્ટ છે કે તમે વારંવાર બનાવશો અને તમારું સ્વાસ્થ્ય પણ જળવાશે. નાના મોટા હર વ્યક્તિને પસંદ પણ આવશે. તો તમે ક્યારે બનાવો છો આ સબ્જી, મને જરૂર કોમેન્ટમાં ફીડબેક શેર કરજો. અને જો બનાવતા હોય તો તમે કઈ રીતે આ શાક બનાવો છો તે પણ મને ફીડબેક કોમેન્ટમાં આપજો. બહુ જ જલ્દી મળીશું એક આવી જ હેલ્ધી રેસિપી સાથે. ત્યાં સુધી હંમેશા ખુશ રહો, હસતા રહો. ટેક કેર એન્ડ બાય બાય.